રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અને આજે દિવાળીનું તહેવાર છે, તો મારા તરફથી આપને અને આપના પરિવારને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. આવતું નવ વર્ષ આપના માટે મંગલમય રહે એવી શુભકામનાઓ સાથે આજે આપણે વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. અને અમારી પાસે જે તમે મંદિર જોઈ રહ્યા છો એ ભચાઉ મામાધામ મંદિર છે. અને અહીંયા રવિવારની અંદર એક ખાસી ભીડ લાગેલી હોય છે અને આજુબાજુના ગામથી પણ અહીંયા આવે છે દર્શન કરવા માટે. તો આવું આજે આપણે મામાધામ મંદિરનું વ્લોગ બનાવીએ. તો સૌપ્રથમ આપનું નામ જણાવશો? મારું નામ દિગ્વિજયસિંહ જાડેજા છે. અમે સૌ મામાદેવ મિત્ર મંડળના બધા સભ્યો છીએ. અમે બધું અહીં કને મામાદેવ મિત્ર મંડળ આ મામાધામ મધ્યે સંપૂર્ણ તમામ સંચાલન અમે બધા ભાઈઓ બધા ભેગા થઈ અને આ સંપૂર્ણ સંચાલન કરીએ છીએ. અચ્છા, આ મંદિરના જરા ઇતિહાસ વિશે જણાવશો. મંદિરને બન્યો, નિર્માણ થયો એને કેટલો ટાઈમ થયો? આ મંદિર તો જોવા જઈએ તો આ અત્યારે તમે જે જોયું ત્યાં મામાદેવનું બારનું સ્થાન છે, જે 2013માં અહીં કને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. પણ મામાદેવનું મુખ્ય સ્થાન પાછળ અડધો કિલોમીટર સામે પાછળ જ કંપની છે તેમાં છે. ત્યાં મામાદેવનું આંબલી સાથેનું મુખ્ય સ્થાન ત્યાં અંદર છે. ત્યાં આંબલીના થડમાં મામા સરકાર ઘણા વર્ષોથી આમાં બિરાજમાન છે. જ્યારે આ કંપની ધમધમતી હતી એ સમયે જ ત્યાં મામાદેવને અમુક અડચણરૂપ થયું એટલે મામાદેવને ત્યાં મંદિર બારે લેવડાવવામાં આવ્યું. અને એ સમયથી મામાદેવનું 2011થી મામાદેવને અહીં કને બારે મંદિર નાનકડું બનાવ્યું. ત્યારબાદ અહીં કને આ 2013થી આ સંપૂર્ણ મોટું મંદિર બનાવવામાં આવ્યું ભવ્ય. અને ત્યારબાદ 2017થી અહીં કને ભવ્ય ગાર્ડનનું નિર્માણ થયું. અને 2017થી અહીં કને બટુક ભોજન અને સૌ ભાવી ભક્તો આજુબાજુ ભચાઉ શહેર ભચાઉ તાલુકામાંથી મોટી સંખ્યામાં ઉમટે છે. અને અહીં કને અમારા મિત્ર મંડળના ભાઈઓ ખડે પગે ઊભા રહી અને દર રવિવારે હજારોની સંખ્યામાં ખાસ કરી અને ભગવાનનું સ્વરૂપ ગણાતા નાના બાળકો જેઓ 500-700 બાળકો અહીં કને આવે છે, મામાદેવના દર્શન કરે છે. અને આ બગીચામાં આનંદ કિલોલ આપશું જોઈ રહ્યા છો કે આનંદ કિલોલ કરે છે. અને અલગ અલગ અમારા દાતા પરિવારો છે, એ દાતા પરિવારના સહયોગથી અમે સૌ મિત્ર મંડળના ભાઈઓ જાતે જ અહીં કને મહેનત કરી અને રસોઈ બનાવીએ છીએ. અને દર રવિવારે હજારો ભાવિ ભક્તોને પ્રસાદ પહોંચાડીએ છીએ અને મામાદેવના ઇતિહાસને વધુમાં વધુ દોહરાવીએ છીએ. અને ટૂંકમાં મામાદેવનો ઇતિહાસ કહું તો ભગવાન ભોળિયાનાથ શિવજી, તેમના ભગવાન ભોળિયાનાથે જ્યારે
એમના સસરા જે દક્ષ પ્રજાપતિ હતા તેમનો જે હરિદ્વાર કણખલમાં યજ્ઞ હતો એ યજ્ઞમાં ભગવાન શિવજીને આમંત્રણ આપવામાં ના આવ્યું અને ત્યારે એમના દીકરી સતી પાર્વતીજીએ એવું ભગવાન ભોળિયાનાથને કીધું કે આપણે યજ્ઞમાં જવું જોઈએ, પરંતુ ત્યારે ભગવાન શિવજીએ ના પાડી કે અમને આપણાને આમંત્રણ નથી મળ્યું, આમંત્રણ વગર ન જવાય, આપણાને માનસન્માન ન મળે. છતાં પણ એમના દીકરીથી રહેવાનું નહીં એટલે તેઓ જ્યારે યજ્ઞમાં ગયા ત્યાં જોયું તો ભગવાન શિવજીનું ક્યાં પણ સ્થાન ન હતું. તો આ ક્રોધિતમાન થઈ અને ભગવાન સતી પાર્વતીજી એ યજ્ઞમાં હોમાણા અને ત્યારે ભગવાન શિવજી ત્યાંથી દોટ મૂકી અને ક્રોધાયમાન થઈ અને ત્યાં કને ભગવાન સતી પાર્વતીજીનું ત્યાં શબ લઈ અને તેમને આકાશમાં પરિભ્રમણ કર્યું અને ત્રીજું નેત્ર ખુલી અને જેને કહેવાય કે એમના 51 ટુકડા કર્યા ત્યાં 51 શક્તિપીઠ ગણાના અને જેમાં ભગવાન ભોળિયાનાથ અતિ ક્રોધિતમાન થયા ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી એમના જટાના બે ભાગ કરી અને એમાંથી ભગવાન શિવજીની જેટલા જ જેને કહેવાય કે તાકાતવાર દેવ જે વીરભદ્ર કહેવાના એ વીરભદ્ર ઉત્પન્ન કર્યા અને આ વીરભદ્રનું સ્વરૂપ એટલે આપણા મામા સરકાર જે કળિયુગની અંદર રાજા તરીકે કહેવાય છે અને આ હરેક જગ્યાએ આંબલી હોય ખીજડો હોય હરેક જગ્યાએ આ ઝાડમાં મામા સરકારનો વાસ છે અને આ કળિયુગના રાજા તરીકે પૂજાય છે. ખૂબ સરસ. અને મેં ઘણી વખત આ મંદિર વિશે સાંભળ્યું પણ છે અને તમારા જે કાર્યો છે અમુક સરાહીને છે એ મને જોઈને ખરેખર બહુ આનંદ આવ્યો. જેમ કે તમે થોડા દિવસ પહેલાં જે લોકો અહીંયા રહે છે જે અનાથ છે જે ગરીબ છે બહુ એમને તમે પહેરવાના વસ્ત્રો આપ્યા છે અને ઘણી વખત તમે ત્યાં ભોજન પણ એમને અહીંયાથી જે વધે અથવા તો તમે તમારી જે પણ યથાશક્તિ પ્રમાણે એને ત્યાં ભોજન આપો છો. આ કાર્ય જોઈ અને મને ખરેખર બહુ આનંદ આવ્યો કે આ કડી કાળમાં પણ આવા ઘોર કળિયુગની અંદર પણ એવા માણસો છે જે ગરીબોનું વિચારે છે અને ભગવાન તમને ખૂબ આ એક સારી હું તેમ કોઈક વિચારધારા આપી અને આ ખરેખર બહુ. તો આ તમને આઈડિયો કેવી રીતે આવ્યો અને તમારી જે મિત્ર મંડળ છે એનું કેવી રીતે ગઠન થયો એના વિશે જરા મને જણાવો. ટૂંકમાં કહું તો 2013 જ મારા મોટા ભાઈ છે જે જયપાલસિંહ જાડેજા તેમને આ નાનકડું મંદિર હતું અને તેઓ અહીં કને રેગ્યુલર આવતા અને મામાદેવની ધીમે ધીમે તેઓ આસ્થામાં જોડાણા અને તેઓ સેવા પૂજા ચાલુ કરી અને એમનું 2-3 જણાનું સર્કલ હતું તો તેઓ ધીમે ધીમે અહીં કને સેવા પૂજા કરતા અને મામા સરકારના આશીર્વાદ એમના ઉપર ઉતર્યા અને એમને એવો વિચાર આવ્યો કે આપણે આ ભવ્ય મંદિરનું નિર્માણ કરીએ. બસ બાકી તો મામા કળિયુગના રાજા છે અહીં કને જે વિચાર કરતા જઈએ તો એ મામા પૂરું કરતા જ જાય છે, એમાં કોઈ શંકાને સ્થાન થતું નથી. તો એમને એવો વિચાર આવ્યો અને આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું, એમને ગાર્ડનનું પણ નિર્માણ કર્યું અને મામાદેવ મિત્ર મંડળ જે અલગ અલગ રીતે સેવા કરી રહ્યું છે જેમાં ખાસ કરી અને અમે જે આપણા હિન્દુ તહેવારો આવે છે જેમાં તમે વિચારો કે લાસ્ટ શ્રાવણ મહિનો જે હમણાં ગયો એ ગયા શ્રાવણ મહિના દરમિયાન અમે કને હિમાલય પર્વતનું નિર્માણ કર્યું. એમાં પહેલા રવિવારથી જ અમે હિમાલય પર્વત બનાવ્યો કારણ કે ભગવાન શિવજીના અંશ જ ગણાય આપણા મામાજા રવિવારે અમરનાથની ગુફા અને બળપનું લાઈવ શિવલિંગ અહીં કને નિર્માણ કર્યું. ત્રીજા રવિવારે કૃષ્ણ જન્મ નિમિત્તે અમે ગોવર્ધન પર્વતને જે ભગવાન શ્રી કૃષ્ણએ ટચલી આંગળીથી ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો તે લીલાનું પણ અહીં કને અમે પ્રદર્શન કર્યું અને ચોથા રવિવાર ભગવાન શિવજીના જે પવિત્ર 12 જ્યોતિર્લિંગો છે જે 12 જ્યોતિર્લિંગ અહીં કને અમે નિર્માણ કર્યું અને જે સંપૂર્ણ રીતે માટીથી બનાવવામાં આવ્યા હતા અને એના ઉપર દરેક ભાવી ભક્તો 10 રૂપિયા રાખી અને પોતાના હાથે જ અભિષેક કરી શકે એવી અમે અહીં કને વ્યવસ્થા ગોઠવી હતી. ખાસ કરીને જ્યારે શિયાળો હોય ફૂલ ઠંડી હોય તો જે જરૂરિયાતમંદ લોકો છે જેઓ ઠંડીથી એકદમ શેકાતા હોય ચીબાતા હોય ત્યારે એ લોકોને પણ અમે ધાબરાનું વિતરણ કરીએ છીએ. હમણાં છેલ્લા દિવાળી નિમિત્તે છેલ્લા 2 દિવસથી અમે અહીં કને જે ભચાઉમાં જરૂરિયાતમંદ લોકો છે જેઓને આપણે તો સૌ સદ્ધર લોકો હોય એ તો કપડાંનું ખરીદી કરી શકીએ અને આપણે દિવાળીનું ધામધૂમથી આપણા પરિવાર સાથે ઉજવણી કરી શકીએ, પરંતુ આ લોકોનો આધાર શું એ તો નિરાધાર કહેવાય એટલે એ લોકોને પણ અમે સૌ મિત્ર મંડળે નક્કી કર્યું કે એ લોકોને પણ આપણે ત્યાં જઈ અને બધાને જરૂરિયાત મુજબ આપણે કપડાં વિતરણ કરીએ જેથી એ લોકો પણ એક દિવસ તો પોતાના ઘરે પોતાના પરિવાર સાથે આ કપડાંનું પહેરી અને નવા કપડાં પહેરી અને ખુશી વ્યક્ત કરી શકે. કારણ અમે અમારું કાર્યક્રમ આપ સૌ છેલ્લે જગ્યા જોશો કે ત્યાં કને અમે નવનિર્માણ હજી પણ બગીચામાં કારણ કે અત્યારે અમારી પાસે 50-70 બાળકો રમી શકે એટલા જ રમતગમતના સાધનો છે, પણ આગળ એવી અમારી ઈચ્છા છે કે અહીં કને 50-70 નહીં પણ 300-400 બાળકો એકસાથે રમી શકે એવી અમારી આ આયોજન છે. આગળ તમે જોઈ શકશો કે આગામી 2-3 મહિનાની અંદર જ ભરતીનું પણ કાર્ય ચાલુ છે અને રમતગમતના સાધનો બનાવવાનું પણ કાર્ય ચાલુ છે. આગામી સમયમાં અહીં કને ભવ્યથી ભવ્ય હજી પણ ગાર્ડનનું નિર્માણ થશે. અમારે જ્યારે શરૂઆત કરી ને ત્યારે જોવા જઈએ તો અમે બધું તૈયાર જ લઈ આવતા અને અલગ અલગ જેમ જેમ જે પ્રસાદ અમારે રાખવો હતો એ અલગ અલગ જેના સ્પેશિયાલિસ્ટ હોય એને અમે ઓર્ડર આપતા, પણ જેમ જેમ આગળ વધતા ગયા એમ અમારો અનુભવ વધતો ગયો
તો જેમ જરૂરિયાત મુજબ અમે વાસણો વસાવતા આવ્યા ત્યારે અમારી પાસે 11 કિલો ખીચડી બનાવી શકે એટલું તપેલું હતું. એના પછી અમે ઓછામાં ઓછી 21 કિલો બનાવી શકે એવું તપેલું લીધું. ત્યારબાદ એ પણ અમને ઓછું પડવા માંડ્યું, ભીડ વધતી ગઈ. અમે અત્યારે છેલ્લે 30-35 કિલો ખીચડી બનાવે એવડું તપેલું લીધું, એ પણ અમને બહુ જરૂરિયાત કરતાં પણ નાનું પડવા માંડ્યું. ત્યારબાદ અત્યારે અમારી પાસે એટલું મોટું તપેલું છે, કદાચ 51 કિલો ખાલી ફક્ત ખીચડી વઘારેલી બનાવી હોય, જેમાં 51 કિલો ફક્ત અનાજ હોય અને એની સાથે સાથે 50-60 કિલો બકાલું હોય અને 300-350 કિલો જેવું ટોટલ જેને કહેવાય કે વઘારેલી ખીચડી બને એવડું મોટું અમારી પાસે તપેલું છે. અને જેમ કે તમે વાત કરી કે તહેવારો આવે એટલે દરેક તહેવારમાં તમે અલગ અલગ પ્રકારનું અહીંયા આયોજન કરો છો, તો રામ અત્યારે દિવાળી ચાલી રહી છે તો તમે દીપોત્સવની પણ અહીંયા અમે જોઈ જોરદાર તમે અંદર તૈયારી કરી છે. વચમાં એક વખત જ્યારે હું આવ્યો તો શ્રાવણ મહિનામાં ત્યારે પણ મેં જોયું હતું તમે જોરદાર હિમાલયનું આયોજન કર્યું. તો આજ આયોજન તમે ખુદ કરો છો? હા, અમારા મિત્ર મંડળના તમામ ભાઈઓ જ આમાં જોડાય છે, કારણ કે સંપૂર્ણ વિચાર અમને મામા સરકાર આપે છે અને મિત્ર મંડળના ભાઈઓની બધાની મહેનત છે. ભાઈઓ દ્વારા અને થાનગઢનું યુવા ગ્રુપ અમારી સાથે જોડાય છે. અમે કેટલા છેલ્લા 4 વર્ષથી અમે પદયાત્રીઓ માટે સવારના ચાય નાસ્તો, બપોરે જમવાનું અને રાત્રિનું જમવાનું અને સાથે સાથે અમે એમને આરામની ફૂલ સગવડ, ઉત્તમ સગવડ આપીએ છીએ. એ પણ અમે 5 દિવસ સુધી આ પદયાત્રી કેમ્પનું પણ આયોજન કર્યું હતું. 551 દીવડાનું અમે અહીં કને હમણાં પ્રાગટ્ય કરશું અને થોડી જ વારમાં આરતી ચાલુ થશે, તો આપ પણ બન્યા રહો. અને સવારનું અને સાંજનું શું ટાઈમિંગ છે આરતીનું? સવારના અમારે રેગ્યુલર 5-5:30ની વચ્ચે આરતી થઈ જાય છે અને સાંજના દિયાત્મે એટલે 7-7:15ની આજુબાજુ અમારી આરતી થઈ જાય છે બંને ટાઈમ. અને અમારે અહીં કને ખાસ તો એ વાતનું અમને ગર્વ છે અને મામાદેવના આશીર્વાદ છે કે અહીં કોઈ પણ પૂજારી નથી. પૂજારી સિવાય જેમ કે અમારા મિત્ર મંડળના ભાઈઓ છે, જેમાં સવારની આરતી અમારા દિલીપભાઈ ચૌહાણ, જેઓ છેલ્લા 7-8 વર્ષથી તેઓ સવારના 5-4:30 વાગે મંદિરે આવી જાય છે અને સવારની આરતી તેઓ કરે છે. અને સાંજની આરતી અમારા વાલજીભાઈ પ્રજાપતિ, જેઓ અત્યારે 59-60 વર્ષ વરિષ્ઠ જેને નાગરિક કહેવાય, એ અત્યારે આરતી સંભાળી રહ્યા છે. અને લોકેશનની વાત કરી તો જરા લોકેશન અમને જણાવી દો કે આપણે ભચાઉથી આવતા હોઈએ તો કઈ બાજુ આવવાનું, તો એ જરા અમારા દર્શક મિત્રોને લોકેશન વિશે તમે જરા માહિતી આપો. આપ સૌ જ્યારે ભચાઉમાં એન્ટર થાવ, કારણ કે કચ્છની અંદર એન્ટર થાવ ને ત્યારે ભચાઉ એક પ્રવેશદ્વાર ગણાય છે કચ્છનું, તો ભચાઉ ની અંદર જ્યારે આપ સૌ 4 રસ્તા કસ્ટમ ચોકડી જે નવા બસ સ્ટેન્ડ છે ત્યાં કને તમે આ પધારો, તો ત્યાંથી જે ભુજ વાયા દુધઈ રોડ જે છે, ભુજ જવા માટે દુધઈ વાળો રોડ, ત્યાં તમે 2 કિલોમીટર આગળ ચાલશો એટલે બ્રિજ, ઓવરબ્રિજ આવશે. ઓવરબ્રિજ ઉતરતા જ ત્યાં મામાધામ એક ભવ્ય નેજો છે, ત્યાં આપણી ધજા લહેરાતી હોય છે મામાધામની. એમાં ખાસ અમે હમણાં છેલ્લા 10 દિવસ પહેલાં જ અમે મામાધામનો લાઇટિંગવાળો બોર્ડ લગાવ્યો છે, તો મામાધામ મોટા અક્ષરે લખેલું છે. આપ ગમે ત્યારે આવીને પધારો તો ભચાઉથી 2 કિલોમીટર આગળ દુધઈ રોડ ઉપર અમારા મામાધામનું આ ભવ્ય મંદિર આપ સૌ દર્શન કરવા ચોક્કસ પધારો. તો આપનો ખૂબ ખૂબ આભાર, તમે જે આ મંદિર વિશે અને જે તમારી કામગીરી છે એના વિશે માહિતી આપી. અને અત્યારે આજના સમયમાં એક તમે યુવા તરીકે તમે અત્યારના યુવાઓને શું સંદેશ મોકલાવશો તમારા, મતલબ એક તમે જે યુવા છો તો આજના યુવા પેઢી તમે જોઈ શકો છો, તો એને શું તમે સંદેશ દેવા માગો છો? ખાસ કરીને અત્યારે યુવા પેઢીઓ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે જે ઊંધા રવાડે ચડ્યા છે, જે દારૂ હોય કે કોઈ પણ બીજો સિગરેટના કે કોઈ પણ બીજા ઘણા એવા કેફી પદાર્થો છે કે અથવા કોઈ એવા ન કરવાના કૃત્યો કરતા હોય છે, તો આપણે બધાને એક જ વિનંતી કરીએ છીએ અને અહીં કને ત્યાં એક જ મામાધામ પરિવાર દ્વારા ઉદ્દેશ આપવામાં આવે છે કે આપ સૌ આપની આસપાસ જે પણ ચાલતી મંદિરની પ્રવૃત્તિઓ હોય તો એની સાથે આપ જોડાઓ, કારણ કે ધાર્મિક અને આજે આધ્યાત્મિકમાં તમે જોડાશો તો એટલા આપણા વિચારો શુદ્ધ થશે, કારણ કે જેટલા શુદ્ધ વિચારો હશે ને એટલું આપણાને ખોટું કામ કરતાં આપણે અચકાશું. તો આપણે બધાને એક જ અહીં કને ઉદ્દેશ આપવો છે કે આપણે કોઈ પણ હિન્દુ તહેવારો હોય તો એને આપણે અલગ અલગ રીતે ધાર્મિક રીતે આપણે સૌ ઉજવણી કરવી જોઈએ. પોતાના આસપાસના નાના મંદિર હોય કે મોટા મંદિરો હોય તેમાં આપણે સૌ જોડાવવું જોઈએ. અમારું વોટ્સઅપમાં પણ ગ્રુપ છે, ફેસબુકમાં આઈડી છે, ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે, ચેનલનું નામ અને આઈડી. ઇન્સ્ટાગ્રામમાં અમારી આંબલીવાડા મામાદેવ ઓફિશિયલ ચેનલ છે અને ફેસબુકમાં પણ જય આંબલીવાડા મામાદેવ મંદિર મામાધામ ભચાઉ આપ સૌ ઇંગ્લિશમાં ટાઈપ કરશો એટલે આવી જશે. ત્યાં અમારા જે જે પ્રવૃત્તિઓ ચાલે છે એના તમને ત્યાં વિગતવાર દર્શન પણ થશે અને વિગતવાર માહિતી પણ મળશે. તો આપ સૌ જોડાવ. દિગ્વિજયસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર અમને માહિતી આપવા બદલ. તો મિત્રો, આજે દિવાળીનું શુભ તહેવાર ચાલુ છે, તો દિવાળીના આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ, નવા વર્ષની પણ શુભેચ્છાઓ. તમારા અને તમારા પરિવારનો ખ્યાલ રાખો, તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવો. અને હવે હું તમને આગળ બતાવીશ કે અહીંયા જે દીવડા પ્રગટાવવાના છે એનું તમને હું વિડીયો હવે હાલમાં બતાવીશ, તો અમારી સાથે જોડાયા રહો વિડીયોમાં.